આ લોકમાં અને પરલોકમાં ભગત ક્યારેય ભગવાન વિના ન રહી શકે, તો ભગવાનને પણ ભગત વિના ગમતું નથી. ભક્ત અને ભગવાનનો પ્રેમ તો ચંદ્રન ચકોરી જેવો છે. જેમ ચકોર પક્ષી જો પલવાર પણ ચંદ્રના દર્શનથી અળગું રહે, તો એના વિયોગમાં એમ કહેવાય કે ઝૂરી ઝૂરીને પ્રાણનો ત્યાગ કરે. જ્યારે ભક્તોના વિયોગની વાત આવે એટલે ગોકુળીઓ કાન ઘેલી ગોપીઓના વિરહની વેદના આપણા કાળજાને કંપાવી દેવો. અરે યાદ કરો એ પ્રસંગ કે કનૈયો જ્યારે ગોકુળિયાને અને ગોપીઓને રઝળતી મેલીને મથુરા જવા તૈયાર થયો. ઈ કાનાના વિરહની આગમાં બળતી ગોપીઓના આંસુડાથી એમ કહેવાય કે ગોકુળની ધરતી આજ ભીંજાઈ ગઈ છે. અરે ચોધાર આંસુએ રડતી ગોપીઓ એમ કહેવાય કે પોતાના દેહનું ભાન ભૂલીને કાનાના રથની આગળ ઢળી પડી છે. કારણ કે કાનાનો વિરહ એમનાથી સહન ન થયો. અરે યારે રાજા રામ 14 વર્ષના વનવાસ માટે વનમાં જવા તૈયાર થયા. અવધપુરીના લોકોએ છાતી ફાટ રુદન કર્યું છે. કારણ એમને રામના નામમાં મમતા બંધાણી છે. આથી જ કહેવાનું છે ને કે વિરહની વેદના હંમેશા વસમી હોય છે. ભગવાન સ્વામિનારાયણ પણ આવની ઉપર જન્મ ધર્યો, અનેક દિવ્ય માનુષી લીલાઓ કરી, પણ ભગવાને જ્યારે સ્વધામ પધારવાની ઈચ્છા વ્યક્ત કરી, એમ કહેવાય કે એ દિવસનો સૂરજ ઝાંખો ઉગ્યો. કોઈક ઠેકાણે લોહીના છાંટડાઓ પડ્યા, વંટોળ વાવાઝોડ અને ઉલ્કાપાતો થયા. અને જ્યારે ભગવાને દેહનો ત્યાગ કર્યો ને, ગોપાળાનંદ સ્વામી ને મુક્તાનંદ સ્વામી તો પોતાની વિરહ વેદનાને અંતરમાં સમાવી શક્યા, પરંતુ શ્રીહરિના સ્વરૂપમાં જ ગુલતાન બનીને ડોલતા પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામી અને શ્રીજીના સખા કવિવર બ્રહ્મ મુનિને વિરહ વેદનાએ વ્યાકુળ બનાવી દીધા. વિરહની વેદનામાં બળતા બ્રહ્મ મુનિ સખા ભાવે બોલી ઉઠ્યા કે આ તો કાળિયાએ કપટ કર્યું છે, આ તો કાળિયાએ કપટ કર્યું છે. જ્યારે જુનાગઢ થી બ્રહ્માનંદ સ્વામી ગઢડા દાદાના દરબારમાં આવ્યા, પણ એમ કહેવાય કે મુક્તાનંદ સ્વામીને બાથ ભરીને ચોધાર આંસુએ રડી પડ્યા છે. અને તેથી રડતા રડતા એટલું જ બોલ્યા કે જો તમે અગ્નિ સંસ્કાર ન કર્યો હોત તો શ્રીજી મહારાજને ધામમાંથી પાછા બેઠા કરવાની તાકાત આ બ્રહ્માનંદ સ્વામીમાં હતી. એને બેઠા કરવાની તાકાત આ બ્રહ્માનંદ સ્વામીમાં હતી. પછી તો છાતી ફાટ રુદન કરતા વિરહની આગમાં બળતા બ્રહ્મ મુનિએ ગોપીનાથજી મહારાજની મૂર્તિ આગળ એમની આર્ત વેદના ઠાલવતા કીર્તનના સૂર રેલાવ્યા. પાતળીએ હર્યા પ્રાણ રે બેની મારા, પાતળીએ હર્યા પ્રાણ.
વાલે જોઈને માર્યા આખલડીના પાણ રે બેની મારા પાતળીએ હર્યા પ્રાણ પાતળીએ હર્યા પ્રાણ રે બેની મારા પાતળીએ હર્યા પ્રાણ લટકાળે મુને ચટકી લગાડી લટકાળે મુને ચટકી લગાડી છેલ્લે ચતુર સુજાણ રે બેની મારા પાતળીએ હર્યા પ્રાણ પાતળીએ હર્યા પ્રાણ રે તેની મારા પાતળીએ હર્યા પ્રાણ શામળિયાને જોવા સારું શામળિયાને જોવા સારું સનડામાં થાય છે તાણ રે બેની મારા પાતળીએ હર્યા પ્રાણ પાતળીએ હર્યા પ્રાણ રે બેની મારા પાતળીએ હર્યા પ્રાણ
હર્યા પ્રાણ રે બેની મારા પાતળીએ હર્યા પ્રાણ ઓ પાતળીએ હર્યા પ્રાણ ઓ પાતળીએ હર્યા પ્રાણ ઓ પાતળી